હેલો મિત્રો, એક તુર્કીમાં એક ભૂકંપની ઘટના બની ગઈ છે. તારીખ કાલે બની છે, એટલે કે 6 તારીખના દી બની છે. પણ આ ઘટના બહુ દુઃખદ કહી શકાય. એમાં ઘણા બધા લોકોના મૃત્યુ પણ થયા છે અને હજુ ઘણા બધા દટાયેલા છે. ભૂકંપનો આંચકો એક નહીં પરંતુ ત્રણ ભૂકંપના આંચકા આવ્યા છે. એમાં પહેલા ભૂકંપનો આંચકો આવ્યો એ 7.5ની તીવ્રતાનો હતો અને બીજો 5.7ની તીવ્રતાનો અને ત્રીજો પાછો આવ્યો છે એ 7.6ની તીવ્રતાનો હતો. એટલે એમ ત્રણ ભૂકંપના આંચકા આવ્યા છે. એટલે તમે આમ વિચારીને જ તમે અંદાજ લગાવી શકો કે કેવું જાનહાનિ નુકસાન થયું છે. એમાં 2948 બિલ્ડિંગો તો સંપૂર્ણ તૂટી ગઈ છે. 19,646 વાહનો તો સંપૂર્ણ નાશ પામ્યા છે, એટલે દટાઈ ગયા છે ને આ ડવળા ભાંગી ગયા છે. અને ઓછામાં ઓછા 3500 જેટલા લોકોના મૃત્યુ થયા છે. તો તમે આ વિડીયો ફૂટેજમાં જોઈ શકો છો કે કેવી બિલ્ડિંગો પડી રહી છે. અને છેલ્લે હું તમને હજુ વિડીયો પણ દેખાડવાનો છું, એમાં કેવી રીતે વાહનો દટાઈ ગયા છે અને કેવી રીતે બધી બિલ્ડિંગો ઉથલ પાથલ થઈ ગઈ છે. તો વિડીયો તમે આ છેલ્લે સુધી જોતા રહેજો અને વિડીયોમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Allahu Akbar! Allahu Akbar! Allahu Akbar! Ya Rab! Sırasından açtım, gittim, giyindim, çıktım. Çok Aman ya Rabbi aman, aman ya Rabbi aman! İçeride insan vardı ya, niye çıkmadınız? Allahu Ekber!